श्रीवेदव्यास विष्णुस्वामी संप्रदाय समुद्धार संवृत श्री पुरुषोत्तम वदनानलावतार सर्वान्नाय संचार वैष्णवान्नाय प्राचुर्य प्रकार श्री बिल्व मंगलाचार्य सांप्रदायिकार्पित साम्राज्यासन अखंड भूमंडलाचार्य चक्रचूड़ामणि विद्यावाचस्पति दशदिगंतविजयी श्रीभागवत प्रतिपद मणिवर भावांशुभूषिता मूर्ति पदवाद्य प्रमाण पारावार पारीण भक्ति मार्गाद्य मार्तंड षड्दर्शन व्याख्यान सिंहासनाधीश्वर श्रीराजाधिराज शुद्धाद्वैत पुष्टि मार्ग प्रवर्तक आचार्य वर्य जगद्गुरु श्रीमद वल्लभाचार्य महाप्रभु विजयते तराम विजयते तराम विजयते तराम। ओम स्वस्ति न इंद्रो वृद्धस्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। श्रीश्च ते लक्ष्मीश्च पत्न्या बहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपमश्विनौ व्यातम् इष्णन्निखाण मुम्मयिखाण सर्वलोकम् मयिखाण हरि ओम। दौः शान्तिरन्तरिक्षो शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरौषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्तिः सर्वज्ञो शान्तिः शान्तिदेव शान्तिः सामा शान्तिरेधिः जतो यतः समीहसे ततो नो अभयं कुरु शन्नः कुरु प्रजाभ्यो भयन्नः पशुभ्यः। ॐ शान्तिः शान्तिः सुशान्तिर्भवतु सर्वारिष्टु सर्वोभद्रवशान्तिरस्तु। श्रीमन्महागणाधिपतये नमः इष्टदेवताभ्यो नमः कुलदेवताभ्यो नमः ग्रामदेवताभ्यो नमः स्थानदेवताभ्यो नमः वाणीहिरण्यगर्भाभ्यां नमः शचिपुरन्दराभ्यां नमः मातापितृचरणकमलेभ्यो नमः सर्वेभ्यो देवेभ्यो नमः सर्वेभ्यो ब्राह्मणेभ्यो नमः। एतत्कर्मधान भगवते वाङ्मय पुराणपुरुषोत्तमाय नमः। पुण्यं पुण्याहं दीर्घमायुरस्मिति भवन्तः ब्रुवन्तु पुण्यं पुण्याहं दीर्घमायुरस्तु। विनायकं गुरुं भानुं ब्रह्म विष्णुमहेश्वरान् सरस्वती प्रणम्यादौ सर्वकार्यार्थसिद्धये जलमादाय। ॐ विष्णुर्विष्णुर्विष्णुः श्रीमद्भगवतो महापुरुषस्य विष्णोराज्ञया प्रवर्तमानसत्यब्रह्मणाद्विद्यविरार्दे श्रीसवेतवाराहकल्पे सप्तमे वैवस्वतमन्वन्तरे अष्टाविंशतितमे कलियुगे कलिप्रथम चरणे भारतवर्षे गुरुदेवप्रदेशे सूर्यपुरी अत्रादि महामाङ्गल्ये कार्तिकमासे कृष्णपक्षी अद्यन्य द्वादश्यां शुभपुण्यतिथौ भौमवासरान्विताय काश्यपगोत्रोत्पन्नो वेदशाखा वैश्वतस्य वैष्णवधर्मपरायणः यजमानो अहम् ममात्मनः श्रुतिस्मृतिपुराणोक्तपुण्यफलप्राप्त्यर्थं दशविधशुभलक्ष्मीप्राप्तये प्राप्तलक्ष्मीचिरकालसंरक्षणार्थं भगवतः श्रीकृष्णचरणकमले अविच्छिन्नरति भक्ति प्रीति अनुरक्तिप्राप्त्यर्थम् आयोजित श्रीमद्भागवत्सप्ताहे चतुर्थ्यन्नि भगवान् श्रीवाङ्मयपुराणपुरुषोत्तमस्य पूजनमहं करिष्ये। हस्ते पुष्पं गृहीत्वा यं प्रौरजन्तमनुभेदमभेदकृत्यं द्वैपायनो विरहकातरया जुहाव
पुत्रेति तन्मयदयादरवोऽभिनेदुः स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। ध्यायामि चिन्तयामि तिलकं विधाय गोरोचनं चन्दनदेवदारु कर्पूरकृष्णाङ्गरुणागराणि कस्तूरिका केसरमिश्रितानि यथोचितं देव समर्पयामि। वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। गन्धं विलेपयामि पुराणपुरुषोत्तमाय नमः। अक्षतान् समर्पयामि पुराणपुरुषोत्तमाय नमः। ऋतुकालोद्भवानि कुसुमानि च समर्पयामि। वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। वायवात्मकं धूपं परिकल्पयामि वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। तेजसात्मकं दीपकं परिकल्पयामि वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। मृदात्मकं नैवेद्यं पुरुतो विभाव्य शुद्धजलेन नैवेद्यं सम्प्रोक्ष्य भोजयेत्। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा, ॐ उदानाय स्वाहा, ॐ समानाय स्वाहा। परब्रह्मणे परमात्मने नमः। मध्ये तोयं समर्पयामि पुनः। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा, ॐ उदानाय स्वाहा, ॐ समानाय स्वाहा। उत्तरापोषणं समर्पयामि, संरक्षालनं समर्पयामि, मुखप्रक्षालनं समर्पयामि, याजमन्यं नमस्कारान् समर्पयामि, फलताम्बूलं दक्षिणाञ्च समर्पयामि, मालिकां गृहीत्वा। ॐ जज्ञेन जग्नमय जन्त देवाः स्थानि धर्माणि प्रथमान्यासन्न तेहनागं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः। वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। चरणारविन्दे मन्त्रकुसुमाञ्जलिं पुष्पमालिकाञ्च समर्पयामि। विशेषार्घ्यबलं सम्पादयामि, नमस्करोमि सरोजनेत्राय कृपायुताय मन्दारमालां परिपोषिताय उदारहासाय लसन्मुखाय नमोऽस्तु गोपी जनवल्लभा। नमस्करोमि जलमाता। अनेन पूजनेन भगवान् श्री वाङ्मयपुराणपुरुषोत्तमः प्रियतां नमः। अत्र विराजमान परमशुद्धे पूज्यपाद श्रीमज्जगद्गुरुवल्लभाचार्य प्रागट्यपीठाधीश्वर पूज्यपाद गोस्वामी 108 श्री द्वारकेशलाल जी महाराज सीना पुनित पावन युगल चरणारविंद मां दंडवत प्रणाम करी आचार्य पीठ पर विराजमान थवा माटे सस्नेह अपना चरणों में विनती छे। चलो
मनोरथी परिवार पूज्य श्री ने माल्यार्पण कर श्री वल्लभाधीश की जय। एक परिक्रमा करी पोताना स्थान पर आवी जईशुं। मंचस्थ सर्वे मनोरथी परिवार ने विनंती, पूजानो क्रम माल्यार्पणनो क्रम संपन्न थये मंच पर थी आपणे बधा ज पोताना स्थान पर आवी जईशुं। વૈષ્ણવને વિનંતી છે કે સ્વયંસેવક ભાઈઓ જ્યાં આપને બેસાડે ત્યાં જ આપ બેસવાનો આગ્રહ રાખશો। આ તરફ ઓટલા પર જગ્યા ખાલી છે તો ભાઈઓને વિનંતી છે કે આપ બધા જ ત્યાં ઓટલા ઉપર બેસો। વૈષ્ણવને પોતાનું સ્થાન લઈ લેવા અને સ્થાન લીધા પછી મૌન લઈ લેવા વિનંતી છે। સમજી શકાય એવી વાત છે કે આજે ચારે ચાર જયંતિ અહીં ઉજવવાના છીએ। નૃસિંહ જયંતિ, વામન જયંતિ, રામ જન્મ અને કૃષ્ણ જન્મ। તો સ્વગત છે કે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય જ્યારે થવાનું હોય ત્યારે ખબર નહીં જ લોકો ક્યાંથી આવી જાય છે। બધું ભેગું થઈ જાય, વરાજાન કતાર ગામ નાન જેન બધું આવી જાય। તે તો ભગવાન છે ભાઈ, કૃષ્ણ ભગવાન પ્રભુ વધારે ને, તે તો જગતના નાથ કૃષ્ણ વંદે જગતગુરુ છે, તો કંસને નાથ તો કરી દે। અમારો પેલો નિલેશ છે ને, બધા પાત્રો બનાવે છે, તો એક જગ્યાએ કથા હતી ગામમાં, તો બધા પાત્ર વેચાઈ ગયા કે તમારે આ બનવાનું આ બનવાનું। છેલ્લે એક જમાઈ આવ્યા બાકી હતા, એ કે મારે કયું બનવાનું, કે હવે એક જ પાત્ર બનવાનું બાકી છે કંસનું, અને તું એમાં સેટ થયો છે, બોલ બનવું છે, બન્યા। અને જ્યાં કૃષ્ણ જન્મ પ્રારંભ થયો એને કાળા કપડાં પહેરાવીને ખુરશીમાં બેસાડી દીધો, હાથમાં ખડગ લઈને, કે તું કંસ ત્યાંય બેહી રહે। અને નંદ ઘેર આનંદ ભયો થયો ને, ત્યાં બધા જ એવા ઉત્સાહમાં આનંદમાં આવી ગયા, પેલો કંસે હાથમાં તલવાર લઈને આવી પડ્યો, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કિલે, બધા કે તું હેઠો બે, તારે નો નસાય, તું કંસ છે, હાલ બેઠો। થોડી વાર બેસી ગયો ને, ફરી જે આનંદ થયો, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, એને કાળો ટોપો ને બધું નાખ્યું નીચે ને નાચવા માંડી પડ્યો, તો કંસને પણ નચાડી દે એ તત્વનું નામ કૃષ્ણ છે સાહેબ। તો એ કૃષ્ણનું આજે દિવ્ય પ્રાગટ્ય છે, તો એનો આનંદ તો બધાને લેવો જ હોય। અને પૂજ્ય મહારાજશ્રીના સ્વમુખે જેટલી પણ વાર ભાગવતનું રસામૃત આપણે પાન કરીએ છીએ વારંવાર, અને અખંડાનંદ સરસ્વતી મહારાજે ભાગવતજીના બધા જ ગુણ પણ બે દોષ બતાવ્યા છે, અતૃપ્તિ અને પુનરાવૃત્તિ, અતૃપ્તિ અને પુનરાવૃત્તિ, પણ એને દોષ રીતે અને ગુણ રીતે લીધા છે। જેટલી પણ વાર સાંભળો, અને પૂજ્યપાદ દ્વારકેશ બાવાના સ્વમુખે ભાગવત કથા દરેક વખતે કઈક નવીનતા નાવીન્ય, દિને દિને યદ નવતામ ઉપૈતી તદૈવ રૂપમ રમણીયતાયા, એ આપશ્રીની વાણીમાં છે। તો આવો
આજે દિવ્ય કૃષ્ણ જન્મનો આનંદ આપણે બધાએ માણવાનો છે. પાછળથી આવતા વૈષ્ણવ ખાસ આપશીના વચનામૃત થઈ જાય પછી કોઈ પણ સ્વયંસેવક ભાઈ સાથે તકરાર નહીં કરતા કે ઓલા સંબંધ ઓલા છે ને વિઠલાણી પરિવાર, અમે એના આ થાય ને ઈ થાય ને ઓલા થાય ને એટલે અમને આગળ જવા દો, એવું કશું જ નહીં કરતા. વચનામૃત ચાલુ થાય પછી જ્યાં સ્થાન પાછળ આપને આપવામાં આવે ત્યાં બેસજો, કથામાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નહીં. જેના બાળકો નાના છે, જેની માં સમજે છે કે જે ઘરે છાની મુનિ નથી બેસતા, એની માએ અને બાળકોને લઈને જરા ઉપર ઓટલે અથવા પાછળ બેસજો કે જેથી કરીને કથામાં વિક્ષેપ ન પડે. આવો, આજે કથાની યાત્રા ખૂબ લાંબી છે. પૂજ્યશ્રીના પુનિત પાવન યુગલ ચરણારવિંદમાં આજના શ્રીમદ ભાગવત રસામૃતના ચતુર્થ મંગલ પાવન દિવસે આજના વચનામૃત માટે વિનંતી કરીએ અને એકવાર બધા જ આ પીળી ઘટામાં આવેલા વૈષ્ણવ, પ્રભુના પ્રાગટ્યનો આનંદ માણવા આવેલા વૈષ્ણવ ઉચ્ચ સ્તરે એકવાર જયકાર કરીએ. બોલ શ્રી વલ્લભાધીશ કી જય. Oh,
वैश्वानरा वापते
साईं जी परम दयाल की जय। श्री भागवत भगवान की जय। आज के आनंद की जय। दिव्य अलौकिक सत्र ना मुख्य मनोरथी परम भगवदीय श्री अमृतलाल भाई विठलाणी, भावना बेन विठलाणी, देव आनंद, खुशबू, समग्र विठलाणी परिवार ना बहनों दीकरीओ, समग्र परिवार, विठलाणी परिवार ना आमंत्रित मेहमानों, वंदनीय ब्रह्मदेव, मारा कीर्तनकार मित्रों, आप सौ शिवल्लभ ना लाडीला कृपा पात्र भगवदी वैष्णव, आज ने अपनी यात्रा खूब ज लांबी छे। चतुर्स्कंद थी लई दसम स्कंद प्रारंभ सुधी आपणे पहोंचवानुं छे। भागवतजीना तो एक एक प्रकरण एवा छे के एक एक विषय पर स्वतंत्र कथा 7 दिवस थई शके। एक वर्ष सुधी दररोज 3-3 कलाक जो श्रीमद भागवतजीनी कथा थाय तो पण एनो पार न पामी शकाय, एटली अनंत कथा छे। પણ આપણી પાસે 7 દિવસની સમય મર્યાદા હોય, મુખ્ય મુખ્ય મુદ્દાઓ જે આપણા માનવીય જીવન અને વૈષ્ણવી જીવનના ઉત્થાન માટે
જે જરૂરી છે, જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો ચાલો આ સત્સંગ યાત્રાનો પ્રારંભ કરતા પહેલા થોડી ક્ષણો માટે ભાવથી ભગવદ્ નામનું સંકેતન કરીએ. હંમેશા કહું છું, બધી જ લૌકિક વૃત્તિ અને વાતોને આપણે સાવ વિરામ આપીએ. આગળ બેસીને એકબીજાના કાગમાં પણ વાતો કરો એટલે બધાનું ધ્યાન ત્યાં જાય, બધાના ચિત્તની એકાગ્રતા. અને વૈષ્ણવે ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની, વૈષ્ણવે જ્યારે સત્સંગમાં કે કથામાં આપણે બેઠા હોઈએ, વક્તાને શ્રોતા વચ્ચે તન્મયતા સધાય, અને વખતે આપણા કારણે જો આ કથામાં વિક્ષેપ થાય, કોઈ શ્રોતાના રસમાં વિક્ષેપ થાય, તો એ સૌથી મોટો અપરાધ બતાવ્યો છે. કંઈક જરૂરી કામ પડે આમ ચૂપચાપ ધીરેથી સરકી જઈએ, કોઈને ખબર ના પડે, આપણે ઊભા થઈએ, 10 જણને વિક્ષેપ થાય, ઘોંઘાટ કરીએ, કંઈ પણ ક્રિયા કરીએ, તો એનાથી વૈષ્ણવ સાવધાન રહો. એવું કોઈ અપરાધ આપણાથી ન થાય એનાથી સાવચેત રહીએ. હા, સેલફોન, હું તો ઘણીવાર કહું છું કે આ સેલફોન છે ને આજના આધુનિક સમયમાં વેણુજી છે, બધા જ લક્ષણો એના જેવા. વેણુને ભગવાન કટીમાં રાખે તો સેલફોન પણ આપણે સૌથી નજીક ખિસ્સામાં રાખીએ. વેણુમાં 9 સ્વર છિદ્રો કુલ, એમાં પણ 9 ડિજિટ હોય. વેણુના માધ્યમથી ઠાકોરજી બ્રજભક્તોને બોલાવે, એમ આપણે સીધો સંપર્ક કરીને કોઈને બોલાવીએ, એટલે બધા જ ગુણો. એટલે થોડો સમયને અનુસર કરાવી દો હવે, અને 3G 4G બધામાંથી નીકળી અને આપણા મનને શ્રીજીની સાથે જોડીએ, અને ભાવથી બધા ભગવત નામનું સંકીર્તન કરો. મેરે તો આધાર હૈ શ્રી વલ્લભ કે ચરણાર વિંદ, મેરે તો આધાર હૈ શ્રી વલ્લભ કે ચરણાર વિંદ, મેરે તો આધાર હૈ શ્રી વલ્લભ કે ચરણાર વિંદ, મેરે તો આધાર હૈ શ્રી વલ્લભ કે ચરણાર વિંદ, વલ્લભ કે ચરણાર વિંદ, વિઠ્ઠલ કે ચરણાર વિંદ, વલ્લભ કે ચરણાર વિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણાર વિંદ, વલ્લભ કે ચરણાર વિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણાર વિંદ, વલ્લભ કે ચરણાર વિંદ, શ્રી વિઠ્ઠલ કે ચરણાર. શ્રી કૃષ્ણ
विठ्ठल के चरणारविंद वल्लभ के चरणारविंद श्री विठ्ठल के चरणारविंद वल्लभ के चरणारविंद विठ्ठल के चरणारविंद श्री वल्लभ के चरणारविंद श्री विठ्ठल के चरणारविंद मेरे नौका की पतवार है श्री वल्लभ के चरणारविंद मेरी नौका के पतवार है श्री वल्लभ के चरणारविंद ओ मेरी नौका की पतवार है श्री वल्लभ के चरणारविंद मेरी नौका की पतवार है श्री वल्लभ के चरणारविंद वल्लभ के चरण वल्लभ के चरणारविंद श्री विठ्ठल के चरणारविंद वल्लभ के चरणारविंद श्री विठ्ठल के चरणारविंद श्री वल्लभ के चरणारविंद श्री विठ्ठल के चरणारविंद सब सारग में है सार श्री वल्लभ के चरणारविंद सब सारग में है सार श्री वल्लभ बोलिए श्री कृष्ण कन्हैया लाल की जय। एक प्रेमिका પોતાના પ્રિયતમને શોધવા માટે નીકળી છે, પોતાના પ્રિયતમથી વિખોટી પડી ગઈ છે, બહુ શોધ્યો બહુ શોધ્યો, પ્રિયતમ ક્યાંય મળી નથી રહ્યો અને એના પ્રિયતમને મળવા માટે એટલો વિરહ તાપ એને થઈ રહ્યો છે। સામે વ્યાસજી મળ્યા, હે કન્યા તું ક્યાં જઈ રહી છે, તારા મોઢા પર આટલી વ્યાકુળતા છે નહીં કે મારા જો મારા પ્રિયતમથી વિખૂટી પડી ગઈ છું, બહુ શોધ્યો પણ કંઈ મળી નથી રહ્યો। કે તને ખબર છે ક્યારે છે, કે આ મહારાજ મને ખબર તો છે પણ બહુ ઊંચી અટારીએ રહે છે, ત્યાં સુધી પહોંચવાનું મારું સામર્થ્ય નથી, બસ તો કેવળ શોધવાનો પ્રયત્ન કરી રહી છું। વ્યાસજી કે તારા પ્રિયતમને હું જાણું છું અને ભલે ઊંચી અટારીએ રહેતો હોય પણ ત્યાં સુધી પહોંચવાની સાત પગથિયાવાળી એક નિસરણી મારી પાસે છે। મહારાજ આપ સાત પગથિયાવાળી નિસરણીની વાત કરો છો પણ મારી પાસે તો મારામાં ત્રણ ડગલા ચાલવાનું પણ હવે સામર્થ્ય રહેવું નથી। વ્યાસજી કે તું ચિંતા નહીં કર, આ તારો પ્રિયતમ એટલો કૃપાળુ છે ને કે તું ત્રણ પગથિયા ચડીશ ને તો ચોથે પગથિયે સામેથી તારો હાથ પકડવા માટે નીચે ઉતરશે, એટલે તો આજે ચોથે દિવસે પ્રભુનો જન્મ થાય છે વૈષ્ણવો। ત્રણ દિવસ આ કથાનું શ્રવણ આપણે કર્યા, ત્રણ પગથિયા નિસરણીના ચડ્યા અને આજે ચોથે પગથિયે સ્વયં પ્રભુનું આજે પ્રાગટ્ય થશે, માનો આપણો હાથ પકડી પ્રભુ આપણું વરણ કરવા માટે પધારશે। અને એ જ નંદ મહોત્સવનો આનંદ આપણે બધાએ માણવાનો છે। ત્રણ સ્કંદનું દર્શન કર્યું, ચોથો સ્કંદ છે વિસર્ગ લીલા, પ્રભુનો વામ બાહુ,
કુલ 31 અધ્યાય, 4 પ્રકરણ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. માનવ માત્ર ધર્મ, અર્થ, કામ, મોક્ષ, 4 પુરુષાર્થો સિદ્ધ કરવાના હોય. અને ઘણા સમયથી એક ચર્ચા ચાલતી આવી, કર્મ વધારે બળવાન કે ભાગ્ય વધારે બળવાન. એક પક્ષ એવો જે કહે છે કર્મ વધારે બળવાન, કર્મ કરો તો જ ભાગ્ય સાથ આપે. બીજા પક્ષની માન્યતા છે કર્મ કરી કરીને આખી જિંદગી વેડફી નાખી છતાંય જીવનમાં કોઈ પ્રગતિ થતી નથી, એ તો ભાગ્યમાં હોય તો જ મળે. તો બંનેમાં વધારે બળવાન કોણ, કર્મ કે ભાગ્ય? તો ચારે પુરુષાર્થોને બે ભાગમાં વહેંચવામાં આવ્યા. પહેલો પુરુષાર્થ ધર્મ અને ચોથો મોક્ષ એ કર્મને આધીન છે, એના માટે જેટલો કર્મ કરો એટલું જ પ્રાપ્ત થાય. બીજો અને ત્રીજો પુરુષાર્થ અર્થ અને કામ ભાગ્યને આધીન છે, એના માટે ભલે આખી જિંદગી તમે મહેનત કરો પણ ભાગ્યમાં હોય એટલું જ મળે. અને માણસે શું ગડબડ કરી, કર્મને આધીન છે એને છોડ્યા ભાગ્યના ભરોસે, અને ભાગ્યને આધીન છે એના માટે આપણે જીવનભર કર્મ કરીએ છીએ અને કંઈ મળતું નથી. તો ચારે પુરુષાર્થોનું આમાં દર્શન કરાવ્યું છે. પ્રશ્ન થાય અર્થ અને કામની લૌકિક ચર્ચા ભાગવતજીમાં શા માટે, ધર્મ અને મોક્ષ તો બરાબર છે. ધર્મ પુરુષાર્થમાં દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ઉલ્લેખ કર્યો, અર્થ પુરુષાર્થમાં ધ્રુવજીનું ચરિત્ર કહેવાયું, કામ પુરુષાર્થમાં પૃથુરાજાનું ચરિત્ર કહ્યું, મોક્ષ પુરુષાર્થમાં પ્રચેતાઓનું આખ્યાન. ભાગવત તો શાશ્વત ભક્તિની સંહિતા છે, અર્થ અને કામની લૌકિક ચિંતા કેમ? શ્રી મહાપ્રભુજી સમજાવે છે, અહીંયા અર્થ એટલે રૂપિયા પૈસા કમાવાનું સાધન નહીં, અવિદ્યમાન પૂર્વ અર્થ. અને કામ એટલે લૌકિક કામ નહીં, વિદ્યમાન પૂર્વ કામ. અર્થ એટલે એવી વસ્તુ જે પહેલા ક્યારે કોઈને ના મળી હોય. ધ્રુવજીને ધ્રુવપદ મળ્યું જે કોઈને નથી મળ્યું. કામ એટલે જે પહેલાંથી જ વિદ્યમાન છે. પૃથુરાજાએ પૃથ્વીનું દહન કરી બધા જ રસો પૃથ્વીમાંથી પ્રગટ કરે છે, પહેલાંથી જ પૃથ્વીની અંદર વિદ્યમાન છે. તો એ ચારે પુરુષાર્થોની ચર્ચા કરી, ધર્મ પુરુષાર્થની કથા કહે છે. મનોએ પોતાની ત્રીજી કન્યા પ્રસૂતિ દક્ષ પ્રજાપતિની સાથે પરણાવી. દક્ષને 16 કન્યાઓ થઈ, 13 કન્યાઓ ધર્મરાજા સાથે પરણાવી, દયા, મૈત્રી, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ વગેરે. 3 નાની કન્યાઓ સ્વાહાના લગ્ન કર્યા અગ્નિ સાથે, સ્વધાના લગ્ન કર્યા પિતૃ સાથે, અને 16મી સૌથી નાની કન્યા સતીજી, પાર્વતીજી, એમને પરણાવ્યા શિવજીની સાથે. દક્ષનો અર્થ થાય, દક્ષ એટલે કોઈ કામમાં એકદમ માણસ નિપુણ થઈ જાય, પણ પોતાની નિપુણતામાં જ્યારે એને પ્રભુની કૃપાનો અનુભવ ન થાય તો એ જ એને અગ્નિમાં હોમ આવે. દક્ષને પણ પોતાના જ્ઞાનમાં પોતાનું સામર્થ્ય દેખાયું, પ્રભુની કૃપા ન દેખાઈ ત્યારે આપત્તિ આવી છે. એકવાર દેવો અને ઋષિમુનિઓ બધા પોતાના પરિવાર સાથે પ્રજાપતિઓના સત્રમાં આવ્યા. દક્ષ પ્રજાપતિ આવ્યા, બધાએ ઊભા થઈને સન્માન કર્યું. શિવજી અને બ્રહ્માજી ઊભા ન થયા. બ્રહ્માજી ઊભા ન થયા એનું ખરાબ ન લાગ્યું, કેમ કે તો વયોવૃદ્ધ છે. પણ શિવજી પોતાના જમાઈ છે, અને જમાઈએ ઊભા થઈને સન્માન ન કર્યો એ દક્ષ પ્રજાપતિને પોતાનું અપમાન લાગ્યું. જુઓ,
કોઈ વ્યક્તિને સમાજમાં બહુ માન સન્માન મળતું હોય, કોઈ એનું અપમાન ના કરે પણ એને સન્માન ના આપે તો પણ એને પોતાનું અપમાન લાગે. શિવજી અપમાન નથી કર્યું, ઊભા થઈને સન્માન ના આપ્યું, દક્ષને પોતાનું અપમાન લાગ્યું. શિવજીનો ભાગ યજ્ઞમાં બંધ કરાવ્યો, ક્રોધમાં શિવજીને અપશબ્દ કહ્યા, શિવજીનું અપમાન કરી ત્યાંથી નીકળી ગયા. નંદીશ્વરે જ્યારે આ સાંભળ્યું ત્યારે શ્રાપ આપ્યો કે તમે શિવ એટલે કલ્યાણનો દ્રોહ કર્યો છે માટે તત્વથી વિમુખ થઈ જશો અને તમારું મસ્તક બકરાનું થઈ જશે, અજામુખ બની જશો. દક્ષે એલાન કર્યું હવે પછી કોઈ પણ યજ્ઞમાં શિવજીનો ભાગ ન રાખવો. યજ્ઞની ત્રણ વેદીઓ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય દેવોનો ભાગ એ યજ્ઞમાં હોય. દરેક યજ્ઞમાં દક્ષે ઘોષણા કરાવી શિવજીનો ભાગ કોઈ પણ યજ્ઞમાં ન રાખવો. કે છે ઘણા વર્ષો સુધી લોકોએ યજ્ઞ જ ના કર્યા, શિવજીનો કલ્યાણનો દ્રોહ કોણ કરે, અને દક્ષ પ્રજાપતિની અવજ્ઞા પણ ન થાય. દક્ષ પ્રજાપતિએ વિચાર્યું કે જો લોકો યજ્ઞ જ નહીં કરે તો મારા શબ્દોની શું કિંમત રહેશે. અને જ્યારે બ્રહ્માજીએ બધા જ પ્રજાપતિના અધિપતિ તરીકે દક્ષનો રાજ્યાભિષેક કર્યો એને અતિશય ગર્વ થઈ ગયો. હરદ્વાર પાસે કનખલ ક્ષેત્રમાં બૃહસ્પતિ સમનામના મહાયજ્ઞનું આયોજન કર્યું. દક્ષે બધા જ દેવોને ઋષિઓને આમંત્રણ આપ્યું પણ શિવજી અને પોતાની પુત્રી પાર્વતીજીને આમંત્રણ ના આપ્યું. પિતાને ત્યાં થનારા યજ્ઞની વધાઈ સતીજીને મળી. પિતાને ત્યાં કોઈ મોટું આયોજન હોય કઈ દીકરીને જવાની ઈચ્છા ન થાય. પતિ શિવજીને કહ્યું ચાલો આપણે પિતાને ત્યાં થઈ રહેલા યજ્ઞના દર્શન કરીને આવીએ. શિવજીએ બહુ સમજાવ્યા, જુઓ તમારા પિતાએ મારું અપમાન કર્યું છે અને સ્વજનો તરફથી થતું અપમાન મૃત્યુ સમાન છે, ત્યાં જશો તો યોગ્ય નહીં થાય. સતીજીએ સાંભળ્યું નહીં, ચાલવા લાગ્યા. કે છે ને અમુક સ્થાનમાં નિમંત્રણની આવશ્યકતા ન હોય. દીકરીના લગ્ન થઈ ગયા હોય, સાસરે ચાલી ગઈ હોય, પિતાને ત્યાં ક્યારેક જવાની ઈચ્છા થાય તો પિતાના ઘરે જવા માટે કોઈ નિમંત્રણની આવશ્યકતા નથી, દીકરી ગમે ત્યારે જઈ શકે. દીકરી પિયરે રોકાવા આવી હોય થોડા દિવસ, પાછું પતિના ઘરે જવાની ઈચ્છા થાય તો કઈ પતિના નિમંત્રણની રાહ ન જોવાય કે મારો પતિ બોલાવે ત્યારે જ હું આવું, ગમે ત્યારે જઈ શકાય. મિત્રને ત્યાં જવું હોય કોઈ આમંત્રણની જરૂર નથી, ગમે ત્યારે વગર આમંત્રણે જઈ શકાય. દેશના રાજાને ત્યાં કોઈ આયોજન થઈ રહ્યું હોય તો સમગ્ર પ્રજાજનોનો અધિકાર છે, રાજાને ત્યાં પણ વગર નિમંત્રણે જઈ શકાય. અને ગુરુનું ઘર પણ આપણું પોતાનું જ ઘર છે, ગુરુના ઘરમાં કોઈ પણ આયોજન હોય તો ગુરુ તરફથી નિમંત્રણની પ્રતીક્ષા ન કરાય, તમામ શિષ્યોને ત્યાં જવાનો અધિકાર છે, વગર નિમંત્રણે જઈ શકાય. આ સ્થાન એવા છે. અને છેલ્લું સ્થાન જ્યાં સત્સંગ થઈ રહ્યો હોય, જ્યાં ભાગવતજીની કથા કે સત્સંગ ચાલી રહ્યો હોય, વધાઈ મળે તો યજમાન પરિવારના નિમંત્રણની અપેક્ષા ન રખાય, સત્સંગમાં આવવાનો બધાનો અધિકાર છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે દક્ષ પ્રજાપતિની સોળમી કન્યા સતીજી છે અને અહંકારનો અંશ લઈને આવ્યા છે. અહંકારી માણસ કોઈનું સાંભળતો નથી. સતીજીએ પણ પતિનું ન સાંભળ્યું,
અને પતિની અવજ્ઞા કરી પિતાના ઘર તરફ ચાલવા માંડ્યું. અહંકારી વ્યક્તિ અપમાન સહન નથી કરી શકતો. સતીજી પિતાને ત્યાં આવ્યા, દક્ષના ભયથી કોઈ એમની સાથે વાત ના કરી. દક્ષ પ્રજાપતિએ પણ એમની સામે ના જોયો, કેવલ માતા અને બહેનો એમને મળ્યા. વિચાર્યું પિતા યજ્ઞ કાર્યમાં વ્યસ્ત હશે, સમય નહીં મળ્યો હોય, યજ્ઞના દર્શન કરી ત્યાંથી ચાલી જઈશ. પણ જ્યાં યજ્ઞના દર્શન કરવા આવ્યા સહન ના થયું. બધા દેવોનો ભાગ, પણ પોતાના પતિ શિવજીનો એમાં ભાગ નથી. આ અપમાન પાર્વતીજીથી સહન ન થયું. પિતાને બતાવી દેવાનો સંકલ્પ કર્યો. અહંકારી વ્યક્તિ ક્યારે પણ બદલો લીધા વગર માનતો નથી. યજ્ઞમાં આવ્યા, પિતાને કેવા લાગ્યા? અરે પિતાશ્રી, જો તમારા યજ્ઞમાં અમારા પતિ શિવજીનો કોઈ ભાગ નથી તો તમારા દ્વારા ઉત્પન્ન થયેલા શરીરમાં પણ એમનો ભાગ કઈ રીતે હોય? આવા નિંદિત શરીરનો હું ત્યાગ કરું છું. એમના ચરણમાંથી યોગાગ્નિ પ્રગટ થયો. શિવજીનું ધ્યાન ધરવા લાગ્યા. દેહ બળબડ કરીને બળવા લાગ્યો અને બળતો દેહ યજ્ઞ કુંડમાં પડ્યો. અભિમાની વ્યક્તિ બદલો લીધા વગર રહેતો નથી. અરે આજ સતીજી વીરભદ્રના રૂપમાં શિવજીની જટામાં જઈને બેસી ગયા છે. આ સતીજીના દેહ ત્યાગના સમાચાર જ્યારે શિવજીને મળ્યા, ખૂબ જ ક્રોધિત થયા, પોતાની જટાઓ ખોલી નાખી અને ક્રોધમાં આવી અને શિવજીએ ભયંકર તાંડવ નૃત્ય કર્યું છે. કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ કૃપા પટાક્ષ ધારિણી નિરુદ્ધરાપદી ક્વચિત્ ગંભરે મનો વિનોદ મેનુ વસ્તુ સહસ્રલોચન પ્રભુ શેખર શેષ્રમિશાચંદ્રભાકેતરંગભાવિમલ નીલકાજે લોચન સે ભયલાલ ચંદન સે કોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રભુની વરસાજે મંદન કી કંઠમાલ બિહસન હૃદય કુશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે મહારાજ આજ તાંડવ નાચે રુદ્રરૂપ સાજે
દાદા પણ તાંડવ કરવા લાગ્યા. દાદા બેસી જાઓ, તમે તાંડવ કરશો તો પ્રલય આવી જશે. બેસી જાઓ. શિવજીની જટામાંથી વીરભદ્ર નામનો ગ્રણ ઉત્પન્ન થયો. હાથ જોડીને શિવજીને પૂછ્યું, શું કરું? આ વીરભદ્ર બીજો કોઈ નહીં, સતીજી પોતે જ છે. વીરભદ્રના રૂપમાં શિવજીની જટામાં જઈને બેઠા છે, કારણ કે પિતાને બતાવી દેવાનો સંકલ્પ કર્યો છે. શિવજી કહ્યું, જાઓ જઈને દક્ષના યજ્ઞનો નાશ કરો. દક્ષના યજ્ઞનો નાશ કર્યો. દક્ષ પ્રજાપતિનું મસ્તક કાપી નાખ્યું. યજ્ઞ અધૂરો રહ્યો છે. દેવો બ્રહ્માજી પાસે આવ્યા, બકરાનું મસ્તક લાવી દક્ષ પ્રજાપતિના મસ્તક પર બેસાડી એમને સજીવન કર્યા અને પછી યજ્ઞ પૂર્ણ કરાવ્યો છે. બોલીએ છીએ દ્વારિકાધીશ. સંક્ષિપ્તમાં ચરિત્રને સાંભળી આપણે ધ્રુવજીના ચરિત્રનું દર્શન કરીએ. મનુ મહારાજને બે પુત્રો હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. ઉત્તાનપાદને બે રાણીઓ હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિ અપ્રિય હતી, એની સામે પણ ના જોવે, પણ સુરુચિ ખૂબ જ પ્રિય હતી. આ ઉત્તાનપાદની કથા એ પ્રત્યેક જીવની કથા છે. ઉત્તાનપાદ એટલે માથું નીચે અને પગ ઉપર. પ્રત્યેક જીવ જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે માથું નીચે અને પગ ઉપર જ હોય. પ્રત્યેક જીવને બે રાણીઓ હોય, સુનીતિ અને સુરુચિ. સુનીતિ એટલે આત્માનો અવાજ, સુરુચિ એટલે મનનો પુકાર. અને બધાને સારી નીતિ કરતાં સારી રુચિમાં જ વધારે રસ હોય છે. નીતિ કોઈને ગમતી નથી, પોતાની રુચિમાં જ બધાને રસ હોય. સુનીતિના પુત્ર થયા ધ્રુવ. ધ્રુવ એટલે ભજનાનંદ. અને સુરુચિના પુત્ર થયા ઉત્તમ. ઉત્ત એટલે પ્રભુ, તમ એટલે અંધકાર. પ્રભુ પ્રત્યે જેના જીવનમાં અંધકાર છે.